મારો દુખિયાનો વિહામો મારા દુખિયાના એ વિહામ મારા દાદા ये सिंगनी देवी मारी आंतरे साना कुड़ बादला मरो थोड़ियूं मुड़ियूं नो हणीरी ये मरा दुबड़ा पालियाना ईशान मरो यूसी मुड़ियो धड़ी मरी मुरारी देवी मरी बापो बतावा समय પણ દાદા જેસી મને મોમાઈ ને હાથ કરે અને જઈગા માથે કોઈ દુખિયા આવે કોઈ રોતા આવે અને બટા જો રોતા ને સાના નો રાખું ને તું તો મને દાદા જેસી ની જોઈ મને મોમાઈ ને ખોટ ઘડી જાય વસ્તુ જો વેગળી જાઉં ને તો મને દાદા દેશી ની દેવી પર મોબાઈલ ને ફોન ઓલા હારા હોય એને હવ હારું રમાડે જગતમાં હારા હોય ને હવ હારું રમાડે માયા હોય ધન હોય દોલત હોય એને હવ આવકારો આપે ભાઈ
પણ ઓલું ગરીબ પાણી દુબળા પાણી હોય એ જગતના નજરમાં ન આવે, જગતના નજરમાં ન આવે, ભાઈઓના નજરમાં ન આવે, હગાના નજરમાં ન આવે, પણ સાના ખૂણે આહુડા પાડતા હોય મારા બાપ જયસિંહની દેવીના નજરમાં હોય બઢા મારી વસ્તી કોઈ હોશિયાર આહુડા પાડ અને કદાચ જો મારી હાથની હથેળીની મારી બાજુ ઝીલું નહીં ને તેથી મને દાદા જયસિંહની દેવીને મને ખોટ લાગે ભાઈ, ખોટ લાગે ભાઈ. તારી સિવાય અમારો ગરીબ નો ધણી કોણ બને? મારા બાપ નરસિંહના આ પાયખું વીરાના પહોળા છે બેટા, આ પાયખું વીરાના પહોળા જો મારી પાયખુંમાં લીધા છે અને જો મારી પાયખું બારા મેલું અને આવડિયા જાયગા માથે જો આ બચુબેન ને કદાચ જો આવડિયા જાયગા માથે કદાચ જો આ બેહવડાવી અને જો અયોધ્યા દેવી ગાદી નો રસાવી દઉં ને તેથી પણ દાદા જયસિંહની દેવીને પણ મોબાઈલ ખોટ લાગે હો, ખોટ લાગે હો. તારી ગતિની તારી ગતિની જાણવા વાળા એ વાળા જાણવા મારા બાપ જે સેવા નથી રહ્યા પણ જોઈજે સોમરિયો બરદાત બા ખોલો લેતી બરદાયા મારું આંસુ નતા ત્યાં મારી છોટી લાગેલી કદા મને લીલવા ડુંગરની દેવી મને સાઉને કદા ખાદ કરે અને કદા મારી વસ્તીની જો રોયા પરી સાંભળતા જો પાછળ પડું અને મારી અઢી વસ્તી છે અને મારી થોડી મૂડી જોઈ અને જો કદા ઓરતો લઈને ઊભી રહું ને તેથી મને તમને જયસિંહની દેવી મને છોટી દેવી સાઉને ખોટ લાગે હો, ખોટ લાગે હો. ઉદર રેતા જેનો બાપ મરી જાય જનતા જનતા પણ પાણીની જગ્યા માથે મારા બાપ જેસી કે હરી હરી વીડી વીડી અને મારો બનાવ્યો છે પછી જોઈ ગયો હું બોલો ખાવા દીદી મારા ભાઈ ભૂલા
દી નવ ઘડીઓ રોતો તો ને કદી રોતા ના હું તો મારા બાપ જેસી જેવી લઈ થતા રે પર નવ ઘડીઓ શું કરતા ઓળતો કરો જગત માયા ગેલી દીએ જગત વેકી દીએ પણ બતા તારું ઝાયલું બાવું જો વેગડું વેગું ને દાદા જેસી જેવી ને ફોન લાગી જશે ઓ વસ્તી માથે કોઈ માર કરતા આવે અને કદાચ આગળી સીધે અને જો તલવારની વેલો લેતા જો પાછી પડી જાવ ને તો મને સુધુરીને ફોન લાગી જાય કદાચ તારા નાગના કડ્યા હોય તો હાડા ગંદી જીવી જાય પણ કદાચ હું મેલડી ડહા કરું અને બટા જો દાબા પગે કરું જો સમડો કદાચ જો હું પડવા દઉં ને તેથી મને ખુડા કરીને નાગને મને મેલડીના ભોય લાગે માણસના સુવાળાની માલિક પર બેઠી છું હું અને હુકલ ઠોડે રાડવાની મેલડી સોન મારી વસ્તી માથે કોઈ કુડી આંખ કરે અને બટાજો મારી વસ્તી સામે કોઈ કદાચ કુડી આંખ કરી જાય અને તો આંખીના ડોક્ટર નો ખેંચી લઉં તો મને રાડવાની મને મેલડી ફોન લાગી જાય જો મારા થાપાની માલી પર જો ખોજ પડવા દઉં ને તેથી મને દાદા મગનની દેવી મને વિયા ભજાવાની મને ખોજ લાગે જગત રૂઠી જાય જગત માયા છોડે પણ કદાચ જો મારા થાપાની માલિકા જો ખોજ પડવા દઉં ને તેથી મને દાદા મગનની દેવીનું પણ ખોજ લાગે તારી દયા તારો પ્રતાપ મારા સુખ દુઃખ ના ધણી મળે આવડિયા ભેગા માથે મારા દાદા માધુની થોડી
મૂડી થોડી મૂડી એ અમારી ભાઈ સુખીએ આવી વાડી જેમાં ઉઈગા હોય દુખિયા છોડવા પણ જેને લાગી હોય કર્મની કેણી હોય એમાં કેને દેવા દોષ પણ મળે મારા દુઃખ સુખના સિંગાથી આવડિયા જેગા માથે મને નવખડિયા ને મને મહાદેવી ને તારી રતિ ને તારી ગતિ ને કાઈ ખબર નથી પડતી મળે મારા ગરીબ ના પહોળા ને શેતારતી નહીં એની માયા બેલી ગરી જાતી નહીં જાતી તારી રતિ ને તારી ગતિ ને જાણવા વાળા હતા એ વાળા જાણવા હતા એ તો વયા ગયા પણ આપણે નો આવડા પહોળા છો મારા નવખડિયા મારા મહાદેવિયા આવડિયા જેગા માથે બટા ઝુક જાય ઝુકનો પાયો જાય મારા પહોળાનો જો ક્ષેત્રવાળી કદાચ જો વાતો કરું ને તેથી મને તારે માધુને જોઈ પણ સુટના જોઈ પણ સાઉન્ડ ને ખોટ લાગ્યો ખોટ લાગ્યો વસ્તીનું કદાચ દુઃખનું આહુડું પડે અને આવડી સેગા માથે મારી વસ્તી માથે દુઃખ પડે વેરા પડે અને જો મારી વસ્તીની દુઃખની માલી પર જો ભાગ પાડતા પાછી પડું ને તો મને સોનેલાની દિલ મને સાઉન્ડ ને ભોય લાગ્યો માયા વ્યાલતી નહીં માયા વ્યાલતી નહીં રોવડાવતી નહીં જગતમાં ભાઈઓ રૂઠી જાય હેરા રૂઠી જાય જગત રૂઠી જાય ઓલા હારા હોય એનો હથવારો હવ કરે પણ ઓલું ગરીબ ખોયડું હોય એનો જગતમાં કોઈ ગણતરી ન પણ રેવાને મારા નવકડિયા હોશિયાર આવુના પાડમાં બધા કાવડિયા જગ્યા માટે મારા અઢી પહોળા છે અને જો હારી વીડી વીડીને મારો બનાવ્યો છે અને જો મારા બાપ માથુનો જો મારો વિખાવા દઉં ને તો મને છોડીને નહીં પણ સાઉન્ડ મને ખોટ લાગે આજે પ્રજા વસ્તી હોશિયાર આહુના શું પાડો છો આ સુખ જાળવે આ લાલ વાળ તો સળાયો છે ને કદાચ જો એમાં કારો ડાક પડવા દઉં ને તેથી મને દાદા માધુની દેવી મને સોટલાની દેવી મને ખોટ લાગે મારા
અંતરથી ભાવ જાય હગામાંથી હકુતું છૂટી જાય નો હોય ભાઈઓ નો હોય હગા જગતમાં કોઈ નો જેદી મારા દુઃખના માથે મહાદેવીની નવ ઘડિયાની આ રામ લક્ષ્મણની જોડી બનાવી છે તમારા બાપ માધુની દેવી જોઈએ આ રામ લક્ષ્મણની જોડો તૂટવા ભાઈઓ નહીં હતું પણ તારા સિવાય અમારી રોહની પોતાની આહુના કોણ લૂટે હે મારા બાપ બાજુ મુજે મારા ભાઈ કોઈએ લાલા યા બસલા મારા બાપા યા બાજુરી મળી જગત તો એવી વાતો કરે ગુરુ વાંજિયા હોય ને ઘરનું સપલા સારું ઓળખાય પણ મારી જગતને નહીં
મળે જગત લે દાત કડાળ મારવા દેવી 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 મળે સાડે સગત રાજી કરવા બેઠી છે તારે કેવું હોય તો કહી લે સગત ને હું લેવાને કહેવા દેશ તું કહીશ ને તો તારા રાજની માલિકા રહીશ બાકી તું હાકી મૂકીશ વલણા રોદડા થઈ અલી નીકળશું મરી દેવી યા મરી દેવી બાકી રેવા દે દુઃખ દેખાડમાં દુઃખ દેખાડમાં મારા બાપ માધુની દેવી દેવી ભલે તારી સિવાય રોતાને સારા કોણ રાખે પણ બધા મારી વસ્તી છે કદાચ એક માળાના મોતીડા બની જાય અને મારી પાસે કદાચ માંગણી માંગે અને કદાચ આ પાનેલીની જગ્યા માટે મારી વસ્તી છે ને બેટા એક માળાના મોતીડા બની કદાચ મારી પાસે માંગણી માંગે અને જો મારી વસ્તીના કદાચ જો મનના મોતાવા રોહિત જો પૂરા ન કરું ને તો મને દાદા માધુની દેવીને મને ખોટ લાગે ઓ ખોટ લાગે ઓ ભલે આ સગતને એ હાચો મળી લાવલે દરિયાવાળી મીઠડી રૂમની દેવી દેવી છે કુજળી ચડી છે ને કરા વાદળે છે ને લીધી વધેની બાઈટી ઓલા બેટની માલીબા ઝીણા ઝીણા પાઈખું વિનાના પહોળા મેલા મળી હાથ સમુદ્ર ખારા હાથ સમુદ્ર મીઠા 14 રત્ન કુંજડી પાર કરીને જાય 100 મહિના કુંજડી પાછી વળે ને પોતાના પહોળાની ઓળખાણું કરે
પણ હાવડિયા જઈગા માથે અમારા બાપ નરસિંહના પહોળા અને તને કોઈ દી દયા આવી તને કોઈ દી દયા આવી તને કોઈ દી અમારા ગરીબ ઉપર દયા ન આવી ખરા મારું રાખનું રતન મારું રાખનું રતન તારી સિવાય મારી ગરીબની ઓલું જગતમાં વનની માલિકા હો હવાસો પંખીડાનું ટોળું હોય એમાંથી કોક દુબળું માંદું પંખી કોક નોખું પડી જાય યા સાડવેથી ઓલા સાડવે ઓલા સાડવેથી ઓલા સાડવે બેહે પણ કે વિહામાં ન મળે મામા
ભાઈઓમાં ભાવ નો રહ્યો, હગામાં હગવટ નો રહ્યો, જગતમાં કોઈ ધણી નો રહ્યું. પણ આ પાનેલીના સીમાડાની માલિકા મારા બાપ માધુની દેવી મળે. બીજું આ તળપાણાનું ધર્મલું માંડ્યું એની માયા મેલતી નહીં, મેલતી નહીં મારી દેવી. ભાઈ કુવીના પહોળા છે ક્યાં છે કેમ પાય જઈને આહુણા પાડવા. પણ બેટા અમારા ભાઈ કુવીના પહોળા છે ને માથે દુઃખ પડે, વેરા પડે અને કદાચ આખરી માલી પાથી આહુણું પડે અને કદાચ મને સુટીલાની દેવી મને દાદા માધુની દેવીને હાથ કરી અને કદાચ જો મારી વસ્તીની આંખમાંથી આહુણું પડે જો મારી હાથની હથેળીની માલિકા જો ઝીલું નહીં ને તે મને દાદા માધુની દેવીને મને ખોટ લાગે ભાઈ, ખોટ લાગે ભાઈ. ભલે આ સદાનો સાયો ભિખાવા કદાચ આ સંગનું જાળવું જોઈને ઓતરા પંખીડાને વિહામો દીધો છે અને કદાચ જો આ ઓતરા પંખીડાને જો વિહામો ભાંગું અને મારી વસ્તી માટે જો આ સંદર સાયા શેર જો વિખાવા દઉં ને તેથી મને દાદા માધુની દેવીને મને સોટીલાની દેવી મને સાઉન્ડને ખોટ લાગ્યો, સાઉન્ડને ખોટ લાગ્યો. કદાચ મને ધાવડીને હાથ કરે અને આવડિયા જઈગા માટે કોઈ હાડા તંદીનું કદાચ મળવું આવે અને કદાચ જો તારું હાડા તંદીનું જો મળું બેઠું કરીને જો દાંત નો ઘટાડું ને તેથી મને ધાવડીને મને ખોટ લાગે. ઓ નવઘણિયા બરા મહાદેવિયા બેટા કદાચ ઝાકતા મહાણિયાની મારી પર મારી વસ્તી હુઈ જાય અને કદાચ જો મારી વસ્તી છે ને મારા ઉપર વિશ્વાસ રાખે, મારી ઉપર વિશ્વાસ રાખે, ભરોસો રાખે અને જો મારી વસ્તી રોવે છે, જો મારી વસ્તીની જો રોતી સાની ન રાખું ને એક મને પેઠેની મને ગાવડીને ખોટ લાગે, હો ખોટ લાગે, હો. અરે એ હવે માળાના કર્મ જુદા છે પણ ધર્મ તો તું જ છો. હાદુકાનો સીમાડો મેકેનિક સેદી આ પાડેલીની જગ્યા માથે આવીને ઊભી રહી હતી ને કે લ્યો મારી વસ્તી
મારી વાજિયા મેળાની એ ભાગના એ મારી ગઢધરાના ઘાટ ઓ મારી હોમલ મારના આરાધની મારી બાપોયા સિવાય મારું કોઈ નહીં હમદે પરમાર કેવા મને મળી મારે વડા થયા મારે પચાને માથે પાટો ઓલા પાપડે આવ્યા મારે દીદી દેડાવા પણ મુખમાં નથી મારી લોના દા ગુણ બુઢા ખાનારો નજર મને ખોડિયાને હાથ કરે અને એકવાર બોલાવજો એકલું ખાનાનો સવાલ ન માંડું ને તું તો મને દાદા માધુરી દેવી ને એટલે ખોડિયાને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય
મારી દેવી હોમલ દે પરમાર યારા ધની મારી ખોડિયા અરે રે તારે કઈ મેળો ભાગવું કઈ મોબડિયા સારણનું પચાને માથે પાપે આવ્યા ભીની જરા વાળ મુખમાં નથી મારી મારે લોના દા બુઢા પણમાં માંગો લઈ મારી ખોડિયાલ તેદી ખાનારો તેદી મને ખાનારો દેને કારણ બાપ પિયાર માયે મારે ઉઈદો હોમલદેવ પરમાર માતાજી મારી ખોડિયાલ પાસે છે એટલું કે છે રાને હાથ રાણી હતી હાથ રાણીની માલિપાર અનમાનતી રાણી હોમલદેવ પરમાર હતા તેથી હોમલદેવ પરમાર માતાજી ભગવતી મારી ખોડિયાલ પાસે છે એટલું કે છે મારી હવે પિયરમાં ઉઈગો મારે પીપળો હારિયાની માલી પર મારું વાલભાઈ વધારે સિવાય હે બાપ મારા નામ હતા ઇલિયા લાગ્યા મરી દેવી મારી 9 માસ ની હવે તો 9 હોરા થી દુઃખ છે મારથી હોમલ નથી સહન નથી થતું મારી કદાચ આ રાના ઘરનો ચૂડલો પહેર્યો તેદીથી જો મારી કરણી કરીને મારી ખોડિયાલ મેં તને માયની હોય ને મારી ખોડિયાલ મારી વેલી ઘરમાં મેં તો હોમલ ને પ્રાણ કાઢું તને માડું લાગશે મારી ખોડિયાલ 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 મને ખોડિયાલ ને શું હાથ કરે
તારા ડોક્ટર ના પાડી દે, તારા વૈદ્ય ના પાડી દે, પણ કદાચ મારી વસ્તીની મારી પર જો તૂટેલો વેલો હોય તો તૂટેલો વેલો જો હાથી નો દઉં ને એ તો મને ખોડિયા ને મને ખોટ લાગી જાય, ઓ લાગી જાય, ઓ ખોટ લાગી જાય પરમારે એટલું કીધું તેની માતાજી ભગવતી મારી ખોડિયાલ આવી દીધી ઓલા કમાલ કરાવ્યા કરો બીજા વર્તિયા વાજાને ઘેર તેની તેડાવો મારા બેડના ઝોગડાના ભૂગસિયા કારણ કે હોમર તેની દીકરાનો જન્મ નતો થતો ને વાજાના ઘરે એક આમાર કરીને પૂતળા જાતી દીધા હતા અને તેની મારી ખોડિયાલ બોલી આ ભરતી બાબા જાબા રાજની મારી પર ખોટી વધાઈ દઈ દે કે હોમર તેની ઘરે દીકરાનો જન્મ થયો છે પણ જગતમાં કેસર કે કર્મે માંડ્યા કીર્તાર સઠીના ચૂકે નહીં હુનર ભલે કરો હજાર આખરે આડા આવે ઓ ભાઈ તેથી એ વાલબાઈ બધાની દાસી હતા અને વાલબાઈએ કીધું બાપુ હોમર તેની દીકરાનો જન્મ થયો છે અને તેથી ઓલી છ રાણીઓ વિચારમાં પડી જાય કે આટલા કામળ કર્યા આટલા પૂતળા કર્યા હોમર કરીને દીકરો થાય ને દીકરો થયો કેમ કોઈ પૂતળા કાઢી જાય છે ઓલી છ રાણીઓ આઈલી જાય ક્યાં જાય ઓલા પંકરામાં જાય કેલા મહિના ઓલી છ રાણીઓ હાલતી થઈ ત્યાં જાય મલકા વાજાના કરના ફરિયાની મારી પર જ્યાં પૂતળા જાયતા હતા અને છ રાણીઓ જેને પૂતળા જેને ખોદી અને પૂતળા બહાર ગાયતા ના ગાયતા તો આયો હોમર બેની દીકરાનો જન્મ થયો અને નવખણ જેને નામ પડ્યું હોય ને કોઈ નવ વરે આવ્યો તો ને એમાં નવખણ નામ પડ્યું હતું બેટા જેમ નવખણના ભાવે કાળી ચકલી બની બેઠી હતી ને અને એમ કદાચ જો મારી વસ્તી વધેમાં જાય અને બધા મારી વસ્તીની જો કાળી ચકલી બની જો રખડવું ન કરું તો મને ખોટ દે ને ખોટ લાગી જાય ઓ લાગી જાય ઓ દરિયાના હવાયા જાજની તારનારી મારી માસી ધૂળી મારી વસ્તીની મારી પર કોઈ માર કરતા આવે અને કોઈ ડુબરા જાણીને કદાચ આંગળી સીધે અને બટાજો તલવારનો વેરો નો લઉં ને એ તો મને દાદા માથુની દેવીને આજ મને સીધુડીને ખોટ લાગી જાય ઓ
હાથની માલિક પર મળી હોય, પગની માલિક પર બેડીના દોર પડી હોય, એ રૂપિયા વાળા માયા વાળા ધનવાળા દોલત વાળા હોય ને એ તો વકીલ રાખી લડી જાય, પણ ગરીબનો કેસ તો મારી મેલડીના કોર્ટની માલિક પર હોય. મારા મહાદેવિયા, મારા નોકરિયા, હું મેલડી છું અને પાણીની શિવાળાની માલિક પર મેલડી બેઠી છો. મારી વસ્તી છે ને, અને બધા મારી વસ્તીની માલિક પર કોઈ વાંચો કોઈ વાંચી લો, કદાચ મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડી જાય અને મને બાજુ બાપા મને મેલડી ટપોરો મારે અને બધા જો કદાચ પાનેલીનો સીમાડો ટપવા દઉં જો પસાડી મારી નો નાખું ને એ તો મને મેલડીને ખાધું હરામ થઈ જાય. ઓ હરામ થઈ જાય. ઓ ખાલી કરડિયાની મને નાગરી મને મેલડી ટપોરો ન હોય પણ નાગડા ડહેરા તો હાડા તંદી જીવી જાય, પણ દુનિયાના પત્ની માલી પર મેલડી ડહ મારું જો કદાચ પગલું સાતરવા થઉં ને મને મેલડીને કોઈ લાગે હો, કોઈ લાગે હો. કીધું ભાઈઓ મેલી દીએ, હગા મેલી દીએ, જગત માયા મેલી દીએ ને, અને તેથી રોતાની આહુણું કોઈ જગતમાં લૂટે નહીં. તેથી કદાચ મારી મેલડી પાય જઈને આહુણું પાડો અને તેથી મારી મેલડીને તે સૂચીએ આ જગત મન મૂકી આવી નીકળું મારી મેલડી, તું મારી એકલની માયા મેલડી. આ જગત તો મને એકલું મેકીને હાલી નીકળવું પડે. મારી મેલડી તું મારી એકલની માયા મેલડી પણ બધી રાત મને આંખમાંથી દળ આહુડા પડવા મને કહે પડી મને નો દાવો મેલી હાલી નીકળી મારી મેલડી. મનાવવા વાળા ઈ જાળવા હોય ગયા પણ જોઈ ગયા માથે કાસો નીપાડો છે. મારા બાપ માથું જેવા આ જગ્યા માથે જાળવા નથી ગયા. મારી મેલડી જોઈ ગઈ કાસો નીપાડો ઉગાડો આવા દેતી નહીં, કાસો નીપાડો
જાયલું બાવળું જેની રેઢું મેલું અને જો મારા થાપાની માલિકા જેથી ખોટ પડવા દઉં ને તેથી મને જેસી દેવીને મને ખોટ લાગે ઓ